नमस्तस्मै गणेशाय यत्कंठः पुष्कराय ते मदा भोग घनध्वानो नीलकंठस्य दान्दवे दशरूपानुकारेण यस्य मद्यन्ति भावकाः नमः सर्वविदे तस्मै विष्णवे भरताय च नमो नमः सर्वेभ्यः सादरं जय श्री कृष्णः। तो शास्त्री बेवाड़ा माटे जे सेमिस्टर चारनी अंदर तृतीय अने चतुर्थ प्रकाश छे तो तृतीय प्रकाश नो प्रारंभ करिए आगे में। तो आग तृतीय प्रकाश नो प्रारंभ करता धनंजय किए छे आगे में हमें कि बहु वक्तव्य तया रस विचार अतिलंघनेन वस्तु नेत्र रसानां विभज्य नाटकादिषु उपयोग प्रतिपाद्यते। कारण के हमें स्वाभाविक है कि रस विचार अतिलंघन नकर तो हमें तृतीय प्रकाश में शू हो तो रसनो विचार जे रस विचार चौथो प्रकाश है ते आ उत्कर्ष हेतव प्रवक्ता गुणालंकार रीतया एनी अंदर भावे जैसे साहित्य दर्पण जो तो अलंकार वर्णन दसम परिच्छेद अंदर है रीतिनु वर्णन छे नवम परिच्छेदनी अंदर नवमा परिच्छेदनी अंदर पण न्या पण थोडुं अडवडुं करी नाखी छे। अहीं पण ये छे के बहु कारण के रस रस छे रसनी अंदर जे जे दस रसो रसो छे अथवा बहु वक्तव्य छे घणुं बधुं एनी अंदर छे। तो आ रसनो विचारनुं अतिलंघन करीने रसनो विचार पहेला केवो जोईए पण वस्तु नेता ने रस कारण के हवे स्वाभाविक छे के वस्तु नेता ने रस नो उपयोग केम बतावो जोईए आगळ में। तो आवी रीते के छे के मने आवी रीते वस्तु नेता ने रस कारण के आ जोईए नेता केवो जोईए वस्तु विषय वस्तु शुं जोईए अने क्यो रस जोईए आगळ आनो उपयोग नाटकनी अंदर केवी रीते करवो जोईए त्यारे तृतीय प्रकाशनी प्रथम कारिकामनी अंदर धनंजय किए के प्रकृतित्वात् अथान्येषां भूयो रसपरिग्रहात् संपूर्ण लक्षणत्वाच पूर्वं नाटकमुच्यते। पूर्वं नाटकं मया उच्यते कारण के जेवी तो जयु दशरूपक नाटकं सप्रकरणं भाणः आ एक कारिका याद रखवानी आगळ में आ कारिका जे प्रथम प्रकाशनी मां आठमी कारिका छे नाटकम सप्रकरणम भाणः नाटकम सप्रकरणम भाणः प्रोशनम दिमः व्यायोग समवकारो विथ्यंके हा मृगा इति। तो पहला वेला नाटक कोने कहेवाय आज विशेष छे ई हा मृगा वे એટલે तृतीय प्रकाश पूर्ण पहला वेला नाटक कोने कहेवाय एनुं लक्षण शुं एमां शुं होय शुं न होय पछी प्रकरण कोणमां छे एवी रीते જોવાનું એવી રીતે ભાણ જોવાનું એવી રીતે પ્રવસન જોવાનું એવી રીતે ડીપ જોવાનું એવી રીતે વ્યાયામ જોવાનું એવી રીતે સમાવકાર જોવાનું એવી રીતે વિધિ એવી રીતે અંક અને એવી રીતે ઈહામુખ। તો પહેલા વેલા નાટક પ્રકૃતિત્વ કારણ કે મુખ્ય છે આગળ કારણ કે પ્રકૃતિ શું છે જે આગળના જે કંઈ પ્રકરણ વગેરે જે નવ રૂપકો છે એની પ્રકૃતિ આ છે નિર્મિત આ છે આ નાટક છે એટલા માટે આગળનું છે આ નથી આ નથી એટલા માટે કે છે પ્રકૃતિત્વાત અન્યશામ પ્રકૃતિત્વાત ભૂયઃ ભૂયઃ અતિશયઃ રસ પરિગ્રહાત રસનો પરિગ્રહ હોવાથી રસનો પરિગ્રહ કરવાથી સંપૂર્ણ લક્ષણત્વાચ પૂર્વમ નાટકમ ઉચ્યતે એટલા માટે કહે છે કે આમાં રસોનું પ્રાચુર્ય હોય આગળ એમાં કેમ કે શૃંગારિયા કોઈ વીર કોઈ પણ એક રસનો અંગીકાર કરવો જોઈએ આગળમાં અન્ય રસો છે એ ગુણ હોવા જોઈએ આગળમાં અને રૂપકનું સમસ્ત લક્ષણ જે આગળના જે બે જે પ્રકાશમાં વસ્તુ અને નેતાના લક્ષણોનું વિવેચન કર્યું નેતા કોને કહેવાય ધીર ધીર લલિત નવું આપણે જોઈ ગયા આગળમાં મને રસ જેના લક્ષણો વિવેચન અને આ તો સ્વાભાવિક છે કે આગળ કહે છે આગળમાં
तो अगर के जगह उद्दिष्ट धर्मकम ही नाटकम अनुद्दिष्ट धर्मानाम प्रकरणानाम प्रकृति ही बस अभी ते के जगह प्रकृतिवत विकृति ही कर्तव्य अभी ते कई अने तरत ज किए छे अगर मैं के उद्दिष्ट धर्मकम ही नाटकम અને અનુદ્દિષ્ટ ધર્માનામ પ્રકરણાદિનામ કારણ કે જે અનુદ્દિષ્ટ ધર્મવાળા જે પ્રકરણ વગેરે જે નવ પ્રકાશ છે એનું શું છે તો કે પ્રકૃતિ છે આગળમાં એટલા માટે આવી રીતે યત્ર સમગ્રાંગોપદેશ સા પ્રકૃતિ જ્યાં સમગ્ર અંગનો ઉપદેશ હોય એને પ્રકૃતિ કહેવાય અને જ્યાં સમગ્ર અંગનો ઉપદેશ ન હોય એને વિકૃતિ કહેવાય વિકૃતિ એટલે કંઈક પણ ખામ એટલા માટે સંપૂર્ણ અંગયુક્ત હોય તો નાટક કહેવાય અને આગળ જોશું તો કાંઈક ને કાંઈક આવી રીતે હોય છે આગળમાં એમ કરીને સીધે સીધું કહે છે કે બીજી કારિકા કે પૂર્વ રંગમ વિધાયાદો સૂત્રધારે વિનિર્ગતે પ્રવેશ તદવત અપરઃ काव्यार्थं स्थापयन् नटः पूर्वरंगं विधायादौ सूत्रधारे विनिर्गते प्रविश्य तद्वत् का अपरः काव्यार्थं स्थापयन् नटः कारण के पहला वाला पूर्वरंग स्टेज एक नाट्यशाला एक टोपी कारण के पहला वाला कोई पण दर्शक कोई टिकट लेने आवतो होय એટલા માટે ટોકી જ જેટલી સારી ટિકિટ અરે કોઈ લેવા દેવા નથી 500 વાળી ટિકિટ હોય તો જાય છે અને 50 વાળી હોય તો જાય છે એટલા માટે પૂર્વમ રજ્યતે અસ્મિતિ પૂર્વ રંગા કારણ કે પહેલાં જોઈને આપણે રંગાઈ જાય ના ઓહો વાહ મજા આવશે એટલા માટે પૂર્વરંગ શું કહેવાય પૂર્વરંગ એટલે નાટ્યશાળા ઓડિટોરિયમ અને આમ જોઉં પૂર્વરંગ કોને કહેવાય તો કે ટોકી છે એટલે તત્સ્થ પ્રથમ પ્રયોગ વ્યુત્થાપનાદો પૂર્વરંગતા કારણ કે પહેલો વહેલો ત્યાં પ્રયોગ કરવો પડે તમ વિધાય એ કરીને વિનિર્ગતે પ્રથમ સૂત્રધારે કારણ કે સૂત્રધાર સરકસ જોતો એ ડાગલા નાવતા હોય છે સ્તુતિની જે હોય જેવો વિષય હોય એ પ્રમાણે હોય દેવ વિષય કથા હોય તો સ્વાભાવિક છે કે સરસ્વતીનું નાટક હોય તો રવિ રુદ્ર પિતામાં બોલવું પડે જેવો વિષય અવવાનો એ પ્રમાણે હોય કારણ કે વાતાવરણ બનાવવાનું છે તમારે આગળના તો આવી રીતે કહે છે કે તમ વિધાય વિનિર્ગતે પ્રથમ સૂત્રધારે તદવત વૈષ્ણવ સ્થાનકાદિના પ્રવેશ્ય અન્ય નટ કાવ્યાર્થમ સ્થાપય એટલા માટે પ્રવિશ્ય તદવત અપરઃ કાવ્યાર્થમ નટઃ સ્થાપયેત એટલા માટે એને કહેવાય સૂચક કેમ તો કે સચ કાવ્યાર્થ સ્થાપના જ સ્થાપન કરવું એટલે સૂચના આપે એટલા માટે સ્થાપક એ આવી રીતે નટને કહેવાય છે અને પછી આગળ કહે છે કે તૃતીય કારિકાની અંદર દિવ્યમર્ત્યેશ તદ્રૂપો મિશ્રમન્યતરસ્તયોઃ સૂચયેદ્ વસ્તુ બીજં વા મુખં પાત્રં અથાપિ વા દિવ્યમર્ત્યેશ તદ્રૂપો મિશ્રમન્યતરસ્તયોઃ સૂચયેદ્ વસ્તુ બીજં વા મુખમ પાત્રમ અથાપિ વા હવે દિવ્ય કોને કહેવાય તો કે દિવ્ય ભવાહ મૂકી દેવાનો એટલે દેવતા સંબંધી હોય તો જે નટ હોય એને પિતાંબરને એવું પહેરવું જોઈએ અને મર્ત્ય હોય માનવ સંબંધી હોય તો જીન્સનું પેન્ટે ચાલે અથવા મિશ્રમ દિવ્યમ દિવ્યમ ચ મત્યમ ચ દિવ્યમર્ત્યે સહ તત્સહ નટ
तद्रूप अथवा मिश्रम वो अन्य तरह स्तयो हो बने नो मिक्स हो आगे तो ई प्रमाण हो जाइए सुचेद वस्तु इज अर्थ प्रकृति वस्तु मनावी ते काव्य नी कथा सा अने मुखम एटले श्लेष अने पछी पात्रम कोण पात्र छे कोण नहीं एटला माटे कहे छे के आनी सूचना कोण आपे छे तो के नट कोई पण नाटक में जोजो पिक्चर हो तो जोजो एमने हीरो एंट्री ना आपे हीरो कहीं स्तुति वंदना न करे हीरो नट न बने नट हीरो न बने ये ध्यान रखो सहस्थापक दिव्यम वस्तु एटला माटे दिव्य भूतो स्वाभाविक छे दिव्य वस्तु होय मने देव संबंधी कोई पण विषय होय तो दिव्य भूतो अनतः अने मर्त्यम च मर्त्य रूपो भूतवा અને મિશ્ર હોય તો દિવ્ય મર્ત્યો હો અન્યતર તો દિવ્ય દેવ સંબંધી રૂપ ધારણ કરે તો એ ભલે અને મનુષ્ય સંબંધી ધારણ કરે હોય તો એ ભલે સુચયેત શું સુચયેત વસ્તુ બીજ મુખમ અને પાત્રમાં ચાર વસ્તુ કોને કહેવાય બીજ કોને કહેવાય મુખ કોને કહેવાય અને પાત્ર કોને કહેવાય આગળ મેં અહીં સુધી આપણે આપી એની અંદર કરીએ છીએ આગળ એમ કરશું આગળ કારણ કે સ્વાભાવિક છે કે વિષય થોડો મોટો હોય તો એને ભાગ કરવા પડે આગળ તો જેવી રીતે દિવ્ય મર્ત્યે સતદ્રુપો મિશ્રમન્ય તરસ્તયોહ સૂચયેત વસ્તુ બીજમ વા મુખમ પાત્રમ અથાપી વા એટલા માટે નાટકની અંદર ત્રણ વિષય હોય છે કાં દેવ સંબંધી હોય કાં મનુષ્ય સંબંધી હોય અથવા મિશ્ર હોય મિક્સ હોય દેવ સંબંધી કોઈ પણ વિષય હોય આગળમાં એમ સ્વાભાવિક છે આગળમાં દેવ સંબંધી કોઈ પણ વસ્તુ હોય તો હવે જે નટ છે એને દિવ્ય રૂપ ધારણ કરવું પડે દેવો જેવા કપડાં પહેરે એવા કપડાં પહેરવા પડે મર્ત્ય વિષયક હોય મર્ત્ય મને મનુષ્ય વિષયક હોય તો મનુષ્યનું હોવું જોઈએ અને કદાચ બંનેનું મિશ્રણ હોય દિવ્ય અને મનુષ્ય મર્ત્યનું તો જે યોગ્ય લાગે એ કરી અને સુચરિત સૂચના આપવી જોઈએ શેની તો કે વસ્તુ બીજમ મુખમ ને પાત્રમ જેવી રીતે ઉદાત્ત રાઘવની અંદર વસ્તુનો નિર્દેશ નટ કેવી રીતે કરે છે જેવી રીતે કહે છે કે રામ મૂર્તિ નિધાય કાનન મગાત માલામ વિવાગ્નામ ગુરો તદભવ્યા ભરતેન રાજ્યમખિલં માત્રા સહે ઉજ્જિતં તો સુગ્રીવ વિભીષણાવનુગતૌ નીતૌ પરં સંપદં પ્રદૃતઃ દશકંધર પ્રભૃતયઃ દ્વષ્ટા સમાસ્તા દ્વિષઃ જેવી તે કહે છે કે કથા વસ્તુ હોય તો શું આવી જાય તો આ શ્લોકની અંદર ઉદાત્ત રાઘવની અંદર વિષય શું છે એ વિષયનું આખે આખો સાર આવી ગયો જેવી રીતે રામ કાનનમ અગાથ કઈ કઈ કીધું એમ નહીં માન્યું આગળમાં કઈ કઈને મંત્રાએ ચડાવી હતી એમ નહીં આગળમાં એટલા માટે હું તો કહેતો છું આગળમાં સારાનો સંગ કરજો નગર જીવનમાં રામાયણ થાય રામ હશે તો રામાયણ સારી લાગશે રામ નહીં હોય તો રામાયણ સારી નહીં લાગે કદાચ શકુની હશે તમારો સલાહકાર તો કૃષ્ણ ભગવાનવાળું મહાભારત સારું લાગશે પણ કૃષ્ણ ભગવાન આપણા ઘરમાં નહીં આવે એ મહાભારત છે પછી મહત્તત્વાદ ભારતત્વાદ છે આજુબાજુવાળા કહે છે મહત્તત્વાદ ભારતત્વાદ છે મહાભારત છે તો પછી કહે છે તો આવી રીતે તરત જ સીધે સીધું કહે છે કે માલામ ઈવ કારણ કે સ્વાભાવિક છે કે કોઈ આપણું સન્માન કરે ને માળા આપણે કેવા દાંત કાઢતા કાઢતા પહેરીએ ફોટો પાડીએ અને એ ફોટાને ફેસબુકમાં શેર કરીએ આગળમાં એટલા માટે માળાને જેવી રીતે આપણે ધારણ કરી એવી રીતે ભગવાન રામે ગુરો હો એટલે પિતૃ હો દશરથસ્ય
आग्नाम मुद्दे निधारियम किरण आग्नाम शिरोधारिया काननम कवि कंड वस्तु कथावस्तु तद्भक्तिया तस्य भक्ति ही तद्भक्ति ही तया तद्भक्तिया राम प्रत्ये अनन्य भक्ति होवा की भरतेना मात्रा सह अखिलम राज्यम एव उज्जितम पछी आ कारण के उदात्त राघव अंदर एक श्लोक में सार आपो एने कहवाई वस्तु वस्तु एटले कथा वस्तु एक श्लोक नी अंदर पेला वाला आपी दीधु के आगे मन के भगवान राम दशरथ राजाए जारे कीधु के भरत ने गादी अने राम ने 14 वर्ष नो वनवास आज्ञा नु धारण केवी रीते कर्यु आज्ञा नु पालन केवी रीते कर्यु तो के आपणे जेवी रीते माळा पहेरीए माळा हमेशा सन्मान मां होय छे एटलुं याद रखजो दात करता करता करी आगळे मां एम कारण के सेज पण विकार एनामां नथी आव्यो सेज पण मोढामां विकार आव्यो छे नथी ने कदो सांजे कही दीधुं तुं के सवारे तो राजगादी नो स्वाभाविक छे के अभिषेक थशे आगळ पण सवारे कीधुं ચા પાણી પીએ નાસ્તો કરીને સીધે સીધું કે હવે કારણ કે ઘડિયાળ બદલે એટલે બધું વિચારો બદલે એટલે વિચાર બદલી ગયા આગળ કોનીએ કીધું કોને નહીં એ વિશે બરાબર જવું નથી આગળ કેમ કીધું કેમ નહીં કારણ કે તો પીરિયડ મોટો થઈ જશે આગળના અમે અડધી અડધી કલાકના જ આપણે વિડીયો મૂકવાના છે તો આવી રીતે ભગવાન રામે પોતાના ગુરુ પોતાના પિતાની આજ્ઞાનું પાલન કેવી રીતે કર્યું તો કે જેવી રીતે માલામિવ આજ્ઞામ મૂર્ધ્નિ નિધાય કાનનમ અ ગાથ મૂકી દેવાનું કાનનમ અ ગાથ સીધે સીધો જંગલમાં ગયા આગળમાં ને કારણ કે અને પછી આવી જાય કે તદ ભક્તિયા કારણ કે રામ પ્રત્યે અનન્ય ભક્તિ હોવાથી કોની રામ પ્રત્યે ભરતની અનન્ય ભક્તિ હોવાથી માત્રા સહ ભરતેન અખિલમ સંપૂર્ણમ રાજ્યમ ઉજ્જિતમ ત્યક્તમ સીધે સીધું મૂકી દેવાનું આગળ સીધે સીધું મૂકી દેવાનું કંઈ ઓલું નથી આગળ કંઈ એવું નથી આગળના કાનનનો અર્થ તો એમ થયા કે કશ્ય એટલે બ્રહ્મણ આનનમ કાનનમ મૂકી દેવાનું કશ્ય આનનમ ઇતિ કાનનમ તો કારણ કે કમ જલમ જ્યાં મળે ન મળાવા જે પ્રશ્ન થતા હોય હાલો આગળ અને પછી તૌ સુગ્રીવ વિભીષણ અનુગતો અને પરામ સંપદમ તૌ નીતો કારણ કે એના પછી સ્વાભાવિક છે કે સુગ્રીવ અને વિભીષણે આવી તેના સેવક બન્યા સેવક બનીએ એટલે સ્વાભાવિક છે કે આ પરામ સંપદમ નીતો વિભીષણ અપી પરામ સંપદમ પ્રાપ્તવાન અને સુગ્રીવ અપી કેમ તો કે સેવક બન્યા હતા એટલે એટલે હંમેશા નીચે બેસજો અને પ્રદુરતા એટલે ઉદ્ધતા દશ કંધરાણી યસ્ય સહ દશકંધર પ્રકૃતિ એ શ્રુતે કેશમ તે દશકંધર રાવણાદય કેવા તો કે પ્રદુરતા એવા રાક્ષસા કે દિશ સમસ્તા ધ્વસ્તા બસ આને કહેવાય વસ્તુ વસ્તુ એટલે કથા વસ્તુ અને બીજ કોને કહેવાય કારણ કે હેતુ લક્ષ્ય એટલું ધ્યાન રાખજો તમે ભણવા આવ્યા છો હંમેશા લક્ષ્ય ટાર્ગેટ હોવું જોઈએ લક્ષ્ય ભૂલાઈ જશે તમે શું બનશો એ કંઈ નહીં આપણે રખડવા નથી આવ્યા પોરબંદર જઈએ અને કામે જ ભૂલી જઈએ તો બીજે દે જવું પડે જે કરવા ગયા હોય મારો નોટ લેવા ગયા હોય નોટ લેતા ભૂલી ગયા હોય તો બીજી વાર જવું પડે આ બીજી વાર મૂકો નહીં મળે એટલે રત્નાવલીનું બીજ શું છે તો કે દ્વિપાદ અન્યસ્માદપી મધ્યાદપી જલનિધે દિશો ક્યંતાત આનીય જતિતિ ઘટયતિ વિધિર અભિમતમ અભિમુખી ભૂતઃ કારણ કે આ બીજ
अवमनावी ते विधि अभिमुखी भूत विधि अभिमतम जटिति आनीय घट। कारण के जो भगवान अनुकूल हे तो बधु अनुकूल थशे, भगवान विमुख हे तो बधु अलग थशे। एटला माटे कहे छे के द्वीपा अन्यस्मात द्वीपात, आ द्वीपनी अंदर अथवा बीजा द्वीपनी अंदर अथवा द्वीपना मध्यमांथी अथवा मने आवी ते जलनिदेहे मध्या अथवा दिशा अभियंता दिशाओनी वच्चे होय तो पण जो अभिमुख अनुकूल भाग्य हशे तो बधुय अनुकूल हशे, अने जो भाग्य प्रतिकूल हशे तो बधुय आ रहेशे आगळना। ने तो आवी रीते रत्नावलीनी अंदर जे कंई बीजनुं आवी रीते कीधुं छे, बीज एटले सूचना। एटला माटे आ सुक्ति द्वारा भाग्यनी अनुकूलता कारण समुद्रमां डूबेली रत्नावली पण मंत्री योगंधरायनने प्राप्त थाय छे आगळना। એટલા માટે બીજ એટલે સૂચક, અને મને આવી રીતે બીજની સૂચના આવી રીતે કહે છે આગળ, કારણ કે રત્નાવલીને જોઈએ છીએ આગળમાં, કારણ કે આવી રીતે યોગંધરાયણ જેવી રીતે કીધું ને કે અભિમુખ વિધિ હોય વિધાતા હોય તો અભિષ્ટ જે રત્નાવલી છે એ ઉદયન અને પ્રાપ્ત કરે છે, એને સમાગમ થાય છે આગળમાં, પછી આવી જાય મુખ। आसादित प्रकट निर्मल चंद्रहास प्राप्त शरद समय विशुद्ध कांत उत्खाय गाढ़तमशम घन कालमुग्रम रामो दशाश्यमिव संभृत बंधुवर्ग। कणक्यानी अंदर जे छलित राम नामक जे नाटक छे એની અંદર આવી રીતે જે કંઈ મુખ કેવી રીતે હોય તો કહે છે કે પ્રઘાટ અતિશય અંધારું હોય અને રાવણનો વધ કરવા માટે ભગવાન રામચંદ્ર શું બને છે તો કે નિર્મળ ચંદ્ર બને, કારણ કે અંધકારની અંદર જે ચંદ્ર બનશે તો પ્રકાશ થશે। એટલા માટે ભગવાન રામ શરદ પૂર્ણિમા, શરદ પૂર્ણિમા નથી ભગવાન રામનો ન્યાય અંશ છે, કારણ કે આની ઉપર ખબર પડે છે આગળમાં। એટલા માટે આની અંદર જોઈએ તો આસાદિત પ્રકટ નિર્મળ ચંદ્રહાસ, એટલા માટે જે સ્વચ્છ ચંદ્રહાસ એ શરદ પૂર્ણિમા, કારણ કે શરદ પૂર્ણિમા જેવો ચોખ્ખો પૂર્ણ ચંદ્ર ક્યારેય મળતો નથી, સૌથી વધારે તેજસ્વી કે પ્રકાશવાન હોય તો કોણ આવી જાય, શરદ પૂર્ણિમાનો ચંદ્ર આગળ। એટલા માટે કહે છે કે પ્રાપ્ત શરદ સમય એવ વિશુદ્ધ કાંત આગળમાં, અને શું છે તો કે ઉત્ખાય ગાઢતમસમ ઘનકાલમ ઉગ્ર ઉત્ખાય, એને કાઢીને રામ દશાસ્યમ ઇવ શું છે તો કે સમસ્ત બંધુ નામ જીવ વર્તતે। આવી રીતે જોઈએ તો સમસ્ત બંધુનો મને સમસ્તનો શું છે બંધુ છે, એટલા માટે રાવણનો વધ કરે છે આગળના। તો આની અંદર જોઈએ તો મુખ શબ્દનો સ્વરૂપ નથી બદલાયું, પણ સાહિત્યકારે મુખમાં શ્રેષ્ઠ વસ્તુની સૂચના આપે છે। મુખ શ્રેષાદિ પ્રસ્તુત વૃત્તાંત પ્રતિપાદકો વાગ વિશેષ બરાબર, આ જે કંઈ મુખ એને કહેવામાં આવે આગળના। તો આવી રીતે પાત્ર કોને કહેવાય અને પાત્ર કોને કહેવાય આગળમાં, જેવી રીતે અભિજ્ઞાન શાકુંતલની અંદર જાઓ આગળમાં, કારણ કે પહેલા અંકનો પાંચમો શ્લોક છે, તવાસ્મી ગીત રાગેણ હરિણા પ્રસભમ મૃત એષ રાજેવ દુષ્યંત સારંગેણાતિરંભશા હરિણા પ્રસભમ મૃત એષ રાજેવ દુષ્યંત સારંગેણાતિરંભશા। સ્વાભાવિક છે કે આની અંદર જે પાત્ર કોણ છે તો કે જે દુષ્યંત છે, એ દુષ્યંતના પાત્રનો
જે કંઈ સૂચના કોણ આપે છે તો કે સૂત્રધાર આપે છે, કારણ કે આની અંદર ક્યાંક એવમય છે ને ક્યાંક એ સહેલ છે આની અંદર જો તો આવી રીતે સૂત્રધાર કોને કહેવાય ને આવી રીતે જોવાનું આવે. સૂત્ર એટલે વિષય વસ્તુ મૂકી દેવાનું આવે. એટલા માટે કહે છે કે હારીણા ગીત રાગેણા, હારીણા મને સુંદર એના મનોહારીણા એવા ગીત રાગેણા પ્રસા મને અતિરમ પ્રસભમ મૂકી દેવાનું. બલાત અહમૃતા, કારણ કે આમાં જેવી રીતે નતી છે ઈષદ ઈષદ ચુંબિતાની ભ્રમરે સુકુમાર કેશર શિખાની અવતમ શયંતિ દયમાના પ્રમદાહ શિરીષ કુસુમાની. તો આવી રીતે જ્યારે નટી ગાય છે ત્યારે નટીના ગાનમાં જેવી રીતે સૂત્રધાર છે એ સૂત્રધાર સ્વાભાવિક છે કે જેવી રીતે એમાં બની જાય છે એવી રીતે એ સહ રાજેવ દુષ્યંત મૂકી દેવાનું આગળમાં. રાજા નૃપ ઇવ યથા મને પ્રસભમ બલાત અતિરમસા સારંગેણ ઋત તથૈવ અહમ તવ મને નટ્યા મૂકી દેવાનું મનોહારીના ગીતેન અહમ ઋત મૂકી દેવાનું આગળમાં. તો આવી રીતે આની અંદર જોઉં તો પાત્રની સૂચના આમાં આપે છે. એટલા માટે જે આવી રીતે આપણે ચાર જોયું આગળમાં, વસ્તુ કોને કહેવાય, બીજ કોને કહેવાય, મુખ કોને કહેવાય ને પાત્ર કોને કહેવાય આગળમાં, તો આવી રીતે જેવી રીતે જોયું આગળમાં બીજી કારિકાની અંદર દિવ્ય મર્ત્યે ચતદ્રુપો મિશ્રમન્ય તરસ્તયો સૂચયેત, વસ્તુ સૂચયેત, બીજમ સૂચયેત, મુખમ સૂચયેત અને પાત્રમ સૂચયેત. આગળમાં વસ્તુ જેવી રીતે ઉદાહર અભમની અંદર રામો મૂર્તિ નિધાય કાનન મગાન માલા વિવાગના પુરો આવી રીતે જોયું. બીજમાં આવી રીતે દ્વિપાદ, કારણ કે અભિમુખમાં આવી રીતે અભિમુખી ભૂત વિધિ દીધા હતા, જો અનુકૂળ હોય તો બધું આપી દેતા. અને મુખ કોને કહેવાય આગળમાં, મને પાત્ર જેવી રીતે સૂત્રધાર અભિજ્ઞાન શાકુંતલના પ્રથમ અંકના પાંચમા શ્લોકની અંદર જેવી રીતે તવાસ્મી ગીત રાગેણા હારિણા પ્રસભમ ઋત એશરાજેવ દુષ્યંત સારંગેણા તિરમસા. કારણ કે સૂત્રધાર નથીને કહે છે કે અતિ વેગવાન મૃગની પાછળ જેવી રીતે દુષ્યંત પોતે ખોવાઈ ગયા એવી રીતે હું નટી દ્વારા ગાયલ ઈષદ ચુંબિત જેવી રીતે જોયું આવે એ એવા મનોહર રાગમાં હું પણ કેવો થઈ ગયો છું તો કે ખોવાઈ ગયેલ છું આગળમાં. મેં તો આવી રીતે ઉદાત્ત રાઘવની અંદર આ જે કે પ્રથમ શ્લોક છે એની અંદર જે વસ્તુ સૂચના છે અને રત્નાવલીના જે બીજા શ્લોકની અંદર યોગંધરાયણ દ્વારા જેવી કે આપણે શ્લોક જોયો દ્વિપાદ નિષ્માદપી યોગંધરાયણ દ્વારા આવી રીતે બીજની સૂચના આપી અને છલિતરામ નાટકની અંદર જેવી કે આપણે જોયું આગળમાં જે આશાદિત પ્રકટ જેવી રીતે જોયું આગળમાં શરદ ઋતુમાં જે રામકથા અને વૃત્તાંતની આવી રીતે સૂચના આપી આગળમાં તો આવી રીતે શ્રેષ્ઠ, કારણ કે આ બધું અંદર છે. ને શાકુંતલમાં જવું તો સૂત્રધાર છે એશ રાજેવ દુષ્યંત, દુષ્યંતની સૂચના કોને આપે છે તો કે દર્શકને, કોને આપે છે તો કે દર્શકને આપે છે આગળમાં. તો આવી રીતે આપણે બે કારિકા ત્રણ કારિકા આવી રીતે જોઈએ આગળમાં કેમાં તો કે આ જે શરૂઆત છે આગળના નાટકની અંદર જે કંઈ શરૂઆત છે એની અંદર જેવી રીતે ત્રણે ત્રણ કારિકા ખાલી કારિકાને આવર્તન કરજો અમારો અનુભવ છે. વિષયને કરવા માટે તમારે પહેલાં વહેલાં કરવું પડે.
प्रकृतित्वात् अथान्येषां भूयो रसपरिग्रहात् संपूर्ण लक्षणत्वाच पूर्वं नाटकमुच्यते पूर्वरंगं विधायादौ सूत्रधारे विलिङ्गते प्रविश्य तद्वद् परः काव्यार्थं स्थापयन् नटः दिव्यमर्त्येष तद्रूपो मिश्रमन्यतरस्तयोः सूचयत् वस्तुबीजं वा मुखं पात्रं तथापि वा त्वविते जे नाटक कोने कहवाय आगे नाटक लक्षण जे पेलू पेलू जे द्वितीय प्रकाशनी अंदर जे आगे नाटकों नी अंदर आगे तो आवी रीते ई कई अने जे आ पेलू व्याख्यान छे तृतीय प्रकाशनु आगे मैं तो पेलू व्याख्यान अहीं समाप्त करूँ छू। अस्तु। जय श्री कृष्ण। नमो नमः।